ગાંધીનગરમાં વીસી કર્મચારીઓ દ્વારા હડતાળ કરવામાં આવી રહી છે। વિવિધ પડતર માંગણીઓને લઈને છેલ્લા ઘણા દિવસોથી વીસીના કર્મચારીઓ હડતાળ કરી રહ્યા છે, તો સરકાર સાથે વાટાઘાટો પણ નિષ્ફળ નીવડી છે। ગાંધીનગર ખાતે વીસીના કર્મચારીઓ દ્વારા હડતાળ કરવામાં આવી છે, તો સરકાર સાથેની થયેલી વાટાઘાટો બાદ પણ કોઈ નિરાકરણ આવ્યું નથી, તો આજે મોટી સંખ્યામાં વીસીના કર્મચારીઓ દેખાવો કરશે। પોતાની માંગોને લઈને 30 દિવસથી વીસીના કર્મચારીઓ હડતાળ કરી રહ્યા છે, તો ટેકાના ભાવે ખરીદીના રજીસ્ટ્રેશનમાં પણ મુશ્કેલીઓ સર્જાઈ રહી છે। હડતાળને પગલે રજીસ્ટ્રેશનમાં મુશ્કેલીઓ આવી રહી છે, તો વીસીના કર્મચારીઓ દ્વારા વિવિધ માંગણીઓને લઈને હડતાળ કરવામાં આવી છે, તો સરકાર સાથેની વાટાઘાટો કરવા છતાં હજુ સુધી તેમની સમસ્યાઓનું કોઈ નિરાકરણ આવ્યું નથી, જેને પગલે આજે મોટી સંખ્યામાં કર્મચારીઓ દ્વારા દેખાવ કરવામાં આવશે। પોતાની માંગોને પગલે છેલ્લા 30 દિવસથી વીસીના કર્મચારીઓ ગાંધીનગર ખાતે હડતાળ કરી રહ્યા છે। સંવાદદાતા વિરેન મહેતા ગાંધીનગરથી લાઈવ જોડાઈ ગયા છે। જી વિરેન, છેલ્લા 30 દિવસથી વીસીના કર્મચારીઓ પોતાની વિવિધ પડતર માંગણીઓને લઈને હડતાળ કરી રહ્યા છે, સરકાર સાથેની વાટાઘાટો પણ નિષ્ફળ નીવડી છે। શું માંગો છે તેમની અને સરકાર સાથે શું વાતચીત થઈ છે, છતાં પણ તેમની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી? જી ચોક્કસ દર્દી, 30 દિવસથી વીસી કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે। રાજ્યભરના કર્મચારીઓ છેલ્લા 30 દિવસથી આંદોલન કરી રહ્યા છે। આજે 33 જિલ્લાના જે મુખ્ય જે પ્રમુખો હતા તેઓ અહીંયા ગાંધીનગર ખાતે ઉપસ્થિત થયા છે। કુલ 8 જેટલી માગણી છે તેમની, અને તેને લઈને તેઓ સરકાર સાથે ઘણી વખત વાટાઘાટો કરી ચૂક્યા છે, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી। આપણે વાત કરીશું તેમની સાથે, શું નામ આપનું? પંકજ પરમાર। પંકજભાઈ, 30 દિવસથી આંદોલન કરી રહ્યા છે, કુલ કેટલી માગણી છે અને મુખ્ય માગણી કઈ છે? અમારી કુલ માગણીઓ 8 છે, પણ નામદાર ગુજરાત સરકારે, આજે અમારા હડતાલનો 30મો દિવસ છે, નામદાર ગુજરાત સરકારે હજુ સુધી અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ કરેલ નથી। આજે ફરીથી 14,000 વીસી ગાંધીનગર ખાતે ભેગા થવાના હતા, પરંતુ કાયદો વ્યવસ્થાનું ઉલ્લંઘન ના થાય એ માટે અમે કોઈને બોલાવ્યા નથી। આજે 33 જિલ્લાના પ્રમુખો ભેગા થવાના છે, હમણાં 12 વાગ્યા પછી અમારી મિટિંગ ચાલુ થશે, એ મિટિંગની અંદર અમે ચોક્કસ રણનીતિ બનાવીશું। 30 દિવસથી આંદોલન કરી રહ્યા છો, સરકાર સાથે બેઠક કરી, શું સરકાર દ્વારા શું કહેવામાં આવ્યું? સરકારને અમે પગારની મુખ્ય માગણી છે, માત્ર કમિશન વધારવાની વાત, 1 રૂપિયો વધારે, 5 રૂપિયા વધારે છે સરકાર શ્રી, આ ખરેખર ખોટું છે। અમે પગારની મુખ્ય માગણી છે, અમારો પગાર જ જોઈએ, અમારા ખેડૂતો જોડે પૈસા નથી લેવા, ગામ જોડે જે પૈસા નથી લેવા, જો અમને સરકાર પગાર આપે તો, કારણ કે પગાર વગર જો અમારું 1600 વર્ષથી વગર પગારના કમિશન ઉપર કામ કરતા ઓપરેટરો છીએ અમે, સરકારનું નામ ચીન વિશ્વમાં પ્રખ્યાત કરેલું છે, ઈગ્રામ વિશ્વગ્રામ સોસાયટીના એવોર્ડ પણ અમે અપાવડાયા છે, એ અમે વિશિષ્ટ છીએ। આજે ભાજપ સરકારનું ઘણું બધું કામ અમે જ કરતા આવ્યા છીએ, ચૂંટણીમાં પણ અમારા ઓર્ડર થાય છે, પટ્ટાવાળાના ઓર્ડરો અમારે ખોટા રીતે કરવામાં આવે છે, આવા બધા ઘણા બધા પ્રકારના ઓર્ડરો સરકારે અમને કરેલા છે। કમિશન બેચ હટાવો, પગાર આપો, એ જ અમારી માગણી છે। એવું પણ સંભળાયું છે કે ભાઈ વીસી કર્મચારીનું શોષણ કરવામાં આવે છે, કઈ રીતે શોષણ કરવામાં આવે છે? પહેલી વસ્તુ એ કે વીસીને માત્ર કમિશન બેજ ઉપર આપવામાં, નહીં જેવું કમિશન આપે છે અને કોઈ પગાર આપતા નથી। અમારી મુખ્ય માંગણીઓ છે કે કાયમી કરો અને પગાર આપો, અને એવી આશા સાથે અમે આખું અમારું મંડળ અહીંયા ભેગું થયું છે, અને સોમવાર સુધીમાં અમે સરકાર પાસે એવી આશા રાખીએ છીએ કે સરકાર અમારી જે માંગણી છે એ સ્વીકારે અને અમને જે યોગ્ય ન્યાય મળે એવી એક આશા છે, અને સોમવાર સુધીમાં જો સરકાર કોઈ નિર્ણય નહીં સ્વીકારે અમારો, તો આવતા દિવસોની અંદર અમારું જે મંડળ છે એ નક્કી કરી અને મેદાને આવી જશું અમે। ચોક્કસ, હાલ ટેકાના ભાવની ખરીદી ચાલી રહી છે, વીસી કર્મચારીનું જે મુખ્ય કામ છે તે આમાં ખૂબ મહત્ત્વનું હોય છે, કેટલા દિવસથી જે રજીસ્ટ્રેશન ચાલુ કરવામાં આવ્યું છે, પરંતુ વીસીની હડતાલના લીધે કેવી રીતે તકલીફ પડી રહી છે? જી, આજે અમારે વીસીની હડતાલના કારણે છેલ્લા 30 દિવસથી તમામ કામગીરી બંધ, આવકનો દાખલો હોય, રેશન કાર્ડ હોય, સાતબારના ઉતારા હોય, જે લાઇટ બિલ હોય, ટૂંકમાં કહી શકાય એવી જે ગ્રામ્ય લેવલની જે સુવિધાઓ બધી બંધ છે, પરંતુ જે નામદાર ગુજરાત સરકારે 25 તારીખથી જે મગફળી ટેકાના ભાવેથી નોંધણી ચાલુ કરેલ છે તે હાલમાં સદંતર વીસી દ્વારા કામગીરી બંધ છે, જેના ભાગરૂપે આપ જોઈ શકો છો, ગવર્મેન્ટમાંથી આંકડા પણ લઈ શકો છો, જે પ્રમાણમાં કામગીરી થવી જોઈએ એ બિલકુલ થઈ નથી। એપીએમસી દ્વારા ક્યાંક કરવામાં આવી છે જેના વોકડા બહાર આવેલા છે, પણ પરંતુ અમારા વીસી દ્વારા કોઈ કામગીરી કરેલ નથી, જેનાથી ખેડૂતો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે। ખેડૂતોના ટેકાના ભાવની નોંધણી કઈ જગ્યાએ કરવી એ પણ અત્યારે ખેડૂતોના મનમાં પ્રશ્નો ઊભા થયા છે, જેનાથી ખેડૂતો પીસાઈ રહ્યા છે, સાથે સાથે વીસીના માગણી છે, અને વીસીની માગણી જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી અમે કોઈ પણ કામગીરી કરવાના નથી, એ નામદાર ગુજરાત સરકારને આપના માધ્યમથી જણાવીએ છીએ।
ચોક્કસ તો વીસી કર્મચારીની જે હડતાલ છે તેને લઈને હાલ ટેકાના ભાવને જે રજીસ્ટ્રેશન કરવાની વાત છે તેમાં પણ ખૂબ મુશ્કેલી નડી રહી છે. ખૂબ જ ઓછા પ્રમાણમાં જોઈએ તો તેનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. જો વીસી કર્મચારીની હડતાલ ના હોત તો આ જે હાલ રજીસ્ટ્રેશન થયું હોય તે કદાચ લાખોમાં પહોંચ્યું હોત, પરંતુ હડતાલને કારણે સરકારને પણ ભોગવવું પડી રહ્યું છે અને હાલ જે વીસી કર્મચારીઓ છે તેમની માગણી જો સોમવાર સુધી સંતોષવામાં નહીં આવે અથવા તો સરકાર વાટાઘાટો માટે કોઈ હકારાત્મક નિર્ણય નહીં કરે તો ચોક્કસ મંગળવારથી સરકારને નુકસાન થાય તેવું પગલું વીસીઓ કર્મચારીઓ ભરી શકે છે. જી જી વિરેન, સમગ્ર વિગત બદલ આપનો આભાર. તો ગાંધીનગર ખાતે વીસીના કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. પોતાની પડતર માંગણીને પગલે તેઓ આંદોલન કરી રહ્યા છે. તો આગામી સમયમાં પણ તેમની સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ વીસીના કર્મચારીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. તો ટેકાના ભાવે ખરીદીના રજીસ્ટ્રેશનમાં હડતાળને પગલે મુશ્કેલીઓ આવી રહી છે. તો ગાંધીનગર ખાતે છેલ્લા 30 દિવસથી વીસીના કર્મચારીઓ પોતાની માંગણીઓને પગલે હડતાળ કરી રહ્યા છે.